to 0, 21 upon x cube tends to 0. In the same way for the denominator. So here we will get 4 upon x tends to 0. So 0 minus 0 plus 0, that is equal to 0 and upon 7. So answer will be 0. So note that answer will be equal to 0. એનો મતલબ કે અહીંયા આન્સર 0 આવી શકે છે, પણ જ્યારે જો છેદમાં 0 આવે તો એ ટર્મ ઇન્ફાઇનાઇટ થાય, તો એ ઇનડિટર્મિનેટ થાય. તો છેદમાં જ્યારે એક્સનો પાવર મોટો હોય તો કોઈ પ્રોબ્લેમેટિક નથી, પણ જો સેમ રીતે અંશમાં એક્સનો પાવર મોટો આવે તો આ એક્ઝામ્પલ આપણે સોલ્વ કરી શકીએ નહીં, કેમ કે જો અંશમાં એક્સનો પાવર મોટો આવે તો છેદમાં 0 વાળું ટર્મ આવશે, અને જો છેદમાં 0 વાળું ટર્મ આવે તો એનો આન્સર ઇન્ફાઇનાઇટ થઈ જાય. તો આ કેસની અંદર આપણો આન્સર આવશે 0. તો એક ખાસ નોટ કરવું કે અહીંયા આન્સર 0 પણ આવી શકે છે. એવું જરૂરી નથી કે અંશ અને છેદ બંને 0 ન આવે, અંશમાં 0 આવી શકે છે. તો અહીંયા આન્સર આવશે 0 upon 7 ઇઝ ઇક્વલ ટુ 0. સેમ વે જો થર્ડ એક્ઝામ્પલ તરફ આપણે જોઈએ તો અહીંયા પણ x સ્ક્વેર અપોન x 2x અપોન x, કેમ કે અહીંયા છેદની અંદર મેક્સિમમ પાવર છે x, એટલા માટે x વડે ડિવાઈડ કરેલ છે. તો આવશે x સ્ક્વેર અપોન x પ્લસ 2x અપોન x માઇનસ 4 અપોન x અપોન 12x અપોન x પ્લસ 31 અપોન x. તો અહીંયા આપને ફાઇનલી આન્સર મળશે, અહીંયા આન્સર ઇન્ફાઇનાઇટ મળે છે. જે મેં તમને એક્ઝામ્પલ નંબર 2માં ડિસ્કસ કર્યું કે જો એક્સનો મેક્સિમમ પાવર અંશની અંદર સૌથી મોટો હોય તેનો આન્સર ઇન્ફાઇનાઇટ થશે. તો અહીંયા આપને લિમિટનો આન્સર ઇન્ફાઇનાઇટ મળે છે. કેમ? તો કે છેદની અંદર એક્સનો મેક્સિમમ પાવર 1 છે અને અંશની અંદર એક્સનો મેક્સિમમ પાવર 2 છે. તો આપણે ડિવાઈડ કરશું તો પણ મેક્સિમમ પાવર 2 હોવાથી અંશમાં ઇન્ફાઇનાઇટવાળું એક ટર્મ વધશે, તો આપણો આન્સર આવશે ઇન્ફાઇનાઇટ. ઓકે, તો આ છે ઇન્ફાઇનાઇટ લિમિટવાળા થોડાક એક્ઝામ્પલનું આપણે સોલ્યુશન જોયું, અને આની ઉપરથી આપણે આઈડિયા આવ્યો કે ઇન્ફાઇનાઇટવાળા એક્ઝામ્પલ સોલ્વ કરવા હોય તો આપણે સૌથી પહેલાં એમાં જે ન્યુમેરેટર અને ડિનોમિનેટરવાળા જે ટર્મ હોય એમાં જે મેક્સિમમ એક્સની પાવર હોય એના વડે આખા ટર્મને આપણે ડિવાઈડ કરશું, અને પછી એનું સિમ્પલ ફોર્મ આપી અને લિમિટ એક્સ ટેન્સ ટુ ઇન્ફાઇનાઇટ 1 અપોન એક્સ ટેન્સ ટુ એન ઇઝ ઇક્વલ ટુ 0 એ ફોર્મ્યુલાનો યુઝ કરશું, કે જેથી આપણું ફોર્મેટ ખૂબ જ સિમ્પલ થઈ જશે અને ડાયરેક્ટલી આપને આન્સર મળશે. તો આ જે એક્ઝામ્પલ હતા એ ફેક્ટરાઇઝેશન ઉપરના એક્ઝામ્પલ, અને એના પછી જે એક્ઝામ્પલ હતા એ હતા કોન્જ્યુગેટ્સવાળા એક્ઝામ્પલ આપણે જોયા, અને એના પછી આપણે લિમિટ એક્સ ટેન્સ ટુ ઇન્ફાઇનાઇટવાળા એક્ઝામ્પલ જોયા. તો આપણે 3 સ્પેશિયલ ટાઈપના એક્ઝામ્પલ અત્યારે ડિસ્કસ કરી લીધા છે. પાછું હું તમને રિવાઇઝ કરાવું તો જે પહેલાં એક્ઝામ્પલ હતા સૌથી સિમ્પલ એ આપણે લિમિટની જે પ્રોપર્ટીઝ આપણે જોયા, જે એડિશન માટે, સબટ્રેક્શન માટે, મલ્ટિપ્લિકેશન માટે, પ્રોડક્ટ માટે અને ક્વોશન્ટ એટલે કે ડિવિઝન માટે, આ પ્રોપર્ટીઝને ઉપરના સિમ્પલ એક્ઝામ્પલ આપણે 2-3 જોયા. એ પછી આપણે એ જોયું કે જો લિમિટ એક્સ ટેન્સ ટુ 0 મૂકતા કે બીજી કોઈ લિમિટ મૂકતા અંશ અને છેદ બંને 0 upon 0 ફોર્મેટ આવતા હોય તો એ કેસમાં આપણે ફેક્ટરાઇઝેશનનો પણ યુઝ કરી શકીએ, અને ફેક્ટરાઇઝેશન કર્યા પછી જે કોમન ફેક્ટર હોય એને આપણે કેન્સલેશન કરી અને પછી જો લિમિટની વેલ્યુ આપણે પુટ કરીએ તો પણ આપણે આન્સર ઇઝીલી મળી જાય. તો આપણે એ ટેકનિકનો પણ યુઝ કર્યો કે જ્યારે આપણે ફેક્ટરાઇઝેશનનો આપણે યુઝ કર્યો. તો અલગ અલગ ફેક્ટરાઇઝેશનના જે ફોર્મ્યુલાઝ આપણે 8th, 9th અને 10th સ્ટેન્ડર્ડમાં શીખી ગયેલા છે એનો આપણે યુઝ કરી અને ફેક્ટરાઇઝેશનનો યુઝ કરી અને આપણે લિમિટના એક્ઝામ્પલ ઇઝીલી સોલ્વ કરી શકીએ. એ પછી આપણે એવા એક્ઝામ્પલ પણ જોયા કે જેની અંદર ફેક્ટરાઇઝેશન છે થોડું ટફ પડે છે, કેમ કે એમાં અંશમાં અથવા તો છેદમાં રૂટવાળા એટલે કે રેડિકલવાળા સ્ટેપ આવતા હોય. તો એ કેસની અંદર આપણે કોન્જ્યુગેટ્સ એટલે નો યુઝ કરીને પણ એક્ઝામ્પલ ઇઝીલી સોલ્વ કરી શકીએ. એટલે કે આપણે કરણીનો યુઝ કરીએ, અંશમાં હોય તો અંશમાં, છેદમાં હોય તો છેદમાં, એનો અનુબદ્ધ કરણી વડે આપણે મલ્ટીપ્લાય અને ડિવાઈડ કરી અને પછી આપણે a માઇનસ બી ઇન્ટુ a પ્લસ બી ઇઝ ઇક્વલ ટુ a સ્ક્વેર માઇનસ બી સ્ક્વેર ફોર્મ્યુલાનો યુઝ કરી ને પણ આપણે ઇઝી ફોર્મેટમાં એને કન્વર્ટ કરી ને પછી લિમિટ પુટ કરીને એને આપણો આન્સર મેળવી શકીએ. તો જે સેકન્ડ આપણે જે ટેકનિક જોઈ એ કોન્જ્યુગેટ્સ વડે મલ્ટીપ્લાય અને ડિવાઈડ કરી અને એક્ઝામ્પલનું સોલ્યુશન કઈ રીતના કરવું એ ટેકનિક જોઈ.
અને છેલ્લે આપણે જે ટેકનિક જોઈ કે જ્યારે લિમિટ છે ઇન્ફાઇનાઇટના ફોર્મમાં આવતી હોય ત્યારે એનું સોલ્યુશન કઈ રીતના કરવું. ઇન્ફાઇનાઇટવાળી લિમિટ આવતી હોય તો આપણે એનો મેઇન ફોર્મ્યુલા જે ડિરાઈવ કર્યો એ હતો લિમિટ એક્સ ટેન્સ ટુ ઇન્ફાઇનાઇટ 1/x⁴n ઇઝ ઇક્વલ ટુ 0. આ કેસમાં આપણે મેઇન કઈ ટેકનિકનો યુઝ કરતા હતા તો કે જે એક્ઝામ્પલમાં ન્યુમિરેટર અને ડિનોમિનેટર હોય એને આપણે એક્સની મેક્સિમમ પાવર વડે ડિવાઈડ કરશું અને એક્સની મેક્સિમમ પાવર વડે ડિવાઈડ કરવાથી બધા ન્યુમિરેટરના ટર્મ અને ડિનોમિનેટરના ટર્મમાં બધા ટર્મ એવા જ આવશે કે જેમાં એક્સવાળા ટર્મ છેદમાં આવતા હોય કે જેની અંદર એક્સની n ઇન્ડેક્સ હશે x⁴1 ઓર 2 ઓર 3 ઓર જનરલી x⁴n અને પછી આપણે લિમિટ એક્સ ટેન્સ ટુ ઇન્ફાઇનાઇટ 1/x⁴n ઇઝ ઇક્વલ ટુ 0 નો યુઝ કરી અને આપણો આન્સર આપણે ઇઝીલી મેળવતા હતા. તો આ 3 ટેકનિકનો આપણે યુઝ કર્યા પછી હવે હું બીજી અમુક સ્પેશિયલ ટેકનિક્સ કે જે સ્ટાન્ડર્ડ ફોર્મ્યુલા છે લિમિટના કે જે ઓલરેડી ડિરાઇવ્ડ ફોર્મ્યુલા છે આપણે માત્ર એનો યુઝ કરી અને અમુક એક્ઝામ્પલનું સોલ્યુશન કઈ રીતે કરવું એની વાત કરશું. તો હવે એવા ફોર્મ્યુલાની વાત કરું છું કે જે ઓલરેડી ડિરાઇવ્ડ છે ડિપ્લોમાના સિલેબસની અંદર માત્ર આપણે એનો યુઝ કરી ફોર્મ્યુલાનો અને લિમિટનો આન્સર કઈ રીતના મેળવવું એનું ડિસ્કશન કરશું. તો આપણો જે નેક્સ્ટ જે ફોર્મ્યુલા છે એની આપણે વાત કરશું. સૌથી પહેલો જે આપણો ફોર્મ્યુલા છે એ છે લિમિટ. સૌથી પહેલો આપણો મેઇન ફોર્મ્યુલા છે લિમિટ એક્સ ટેન્સ ટુ એ x⁻n - a⁻n upon x - a is equal to n a⁻n-1. આ આપણો લિમિટનો એક સ્ટાન્ડર્ડ ફોર્મ્યુલા છે કે જેમાં જો લિમિટ x ટેન્સ ટુ a હોય x⁻n હોય -a⁻n હોય upon x - a હોય તો એનો આન્સર આવશે xn a⁻n-1. અહીંયા પહેલાં તો ફોર્મ્યુલાની અંદર રિક્વાયરમેન્ટ શું છે એ પહેલાં આપણે સમજવું જરૂરી છે કેમ કે આપણે એની પ્રૂફ નથી આપવાના, ડાયરેક્ટ આપણે ફોર્મ્યુલાનો યુઝ કરવાના છે. અહીંયા ફોર્મ્યુલાની અંદર જોઈએ તો એક્સની જેટલી ઇન્ડેક્સ છે x⁻n એટલી જ પાવર સામે એની છે, એટલે કે આ બંને જગ્યાએ પાવર સેમ હોવી જોઈએ x⁻n - a⁻n. બીજું કે અહીંયા જે કોન્સ્ટન્ટ ટર્મ છે એ છે એ કોન્સ્ટન્ટ છે, તો અહીંયા જે કોન્સ્ટન્ટ ટર્મની કોઈ પાવર હોય લિમિટ પણ એ જ ફોર્મ્યુલા એટલે કે એક્સ ટેન્સ ટુ એના ફોર્મમાં જ હોવી જોઈએ જે અહીંયા એ હશે અને એની કોઈ ઇન્ડેક્સ હશે. ઇન ધ સેકન્ડ વે જો લિમિટ એક્સ ટેન્સ ટુ એ હોય તો છેદમાં પણ x - a વાળું ટર્મ હોવું જોઈએ. ઇન શોર્ટ ઇફ લિમિટ એક્સ ટેન્સ ટુ એ વાળું ટર્મ હોય ધેન x⁻n માઇનસ સેમ a⁻n upon x minus same a. So x⁻n minus a⁻n upon x minus a is equal to n a⁻n-1. So using this formula we will solve some example. This is the standard formula to solve some examples of limit. If we look at one example, for example the question is evaluate limit x tends to 2 x⁻⁷ minus 128 upon x⁻⁴ minus 16, right? If we look at the question, then here first of all limit is in the form of 2. So if we take a is equal to 2 in above formula, then here x⁻⁷, then we need here 2⁷, and we all know that if we put 2⁷, that is equal to 128. So if we simplify this example, then that is equal to limit x tends to 2, this is x⁻⁷ minus 2⁷ upon this is x⁻⁴ minus 2⁴. So this is x⁻n minus a⁻n, but as our formula we need x⁻n minus a⁻n upon x minus a. Here
there is not x minus a in the numerator as well as in the denominator. In both way we will need x minus a to use this formula, right? So we will divide numerator as well as denominator by x minus 2, so the answer remains constant. So we will get here is equal to limit x tends to 2 x raised to 7 minus 2 raised to 7 upon x minus 2, right? And in the denominator x raised to 4 minus 2 raised to 4 upon x minus 2. So after all, if we cancel out x minus 2, then the question is same as we have discussed. So if we use here the quotient formula, the properties of limit, then limit this is equal to limit x tends to 2 x raised to 7 minus 2 raised to 7 upon x minus 2 upon limit x tends to 2, this is x raised to 4 minus 2 raised to 4 upon x minus 2. Okay, so if we remind our formula is limit x tends to a x raised to n minus 10 upon x minus a is equal to n a raised to n minus 1. So here for the numerator x raised to n is equal to 7 minus a raised to n a is equal to 2 upon x minus 2, and same for the denominator limit x tends to 2 x raised to n, here n is equal to 4 minus 2 raised to 4 a is equal to same 2 raised to 4 upon x minus 2. So we can use this formula for the numerator as well as for the denominator. So we will get here is equal to answer will be n a raised to n minus 1. For the numerator n is equal to 7, here n is equal to 7, so n a is equal to 2, so 7 into 2 raised to n minus 1, n is equal to 7, so n minus 1 is equal to 7 minus 1, so that is equal to 6 upon, for the denominator n is equal to 4, so here n a is equal to 2, so n a raised to n minus 1, that is 4 minus 1, that is equal to 3. So after all we will get 7 into 2 raised to 6 upon 4 into 2 raised to 3. So after simplifying this one we will get the answer very easily. So we will get 7 is equal to 7 into 2 raised to 6 minus 3 upon 4, that is 6 minus 3 is equal to 3. So 7 into 2 raised to 3 upon 4 is equal to 7 into 8 upon 4, that is equal to 14. એનો મતલબ કે આ રૂલ યુઝ કર્યા પછી જે કાંઈ પણ છે એ તો નોર્મલ આપણું સિમ્પ્લિફિકેશન અને ઇન્ડાઇસીસના રૂલ્સનો યુઝ કરેલ છે, પણ મેં અહીંયા બધા સ્ટેપ એક્સપ્લેન કરીને લખેલા છે. જે લોકોનું એલ્જીબ્રા થોડું વધારે સારું હોય એ ડાયરેક્ટલી આન્સર પુટ કરી શકે છે જો ઇન્ડાઇસીસના રૂલ્સ એને વ્યવસ્થિત આવડતા હોય તો, કે જે આપણે ડિપ્લોમા ફર્સ્ટ સેમેસ્ટરની અંદર અને 8, 9, 10 સ્ટાન્ડર્ડની અંદર શીખેલા છીએ. તો અહીંયા આફ્ટર ઓલ આપણો આન્સર મળશે 14. તો અહીંયા આપણે ન્યુમેરેટર અને ડિનોમિનેટર બંનેની અંદર સેમ ફોર્મ્યુલા કે જે આપણે ડિસ્કસ કર્યો, લિમિટ એક્સ ટેન્સ ટુ એ એક્સ રેસ ટુ એન માઇનસ એ રેસ ટુ એન અપોન એક્સ માઇનસ એ ઇઝ ઇક્વલ ટુ એન એ રેસ ટુ એન માઇનસ 1નો યુઝ કરી 2 વખત અને આપણે આન્સર મેળવેલો છે. તો આ સેશનમાં આપણે આ એક એક્ઝામ્પલનો અભ્યાસ કર્યો. હજી આપણે નેક્સ્ટ સેશનમાં આપણે અહીંથી કન્ટિન્યુ રાખશું અને આ ફોર્મ્યુલાઓના બીજા પણ હજી આપણે 1-2 એક્ઝામ્પલનું સોલ્યુશન કરી અને બીજી અમુક જે સ્પેશિયલ ટેકનિક્સ છે એનો પણ આપણે યુઝ કરી અને બીજા એક્ઝામ્પલનું સોલ્યુશન કરશું કે જે જીટીયુની એક્ઝામ માટે ખૂબ જ ઉપયોગી છે.
So for this session, that's it for this session. Thank you very much.